હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 5મી મેના તમામ મહત્વના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ તમને પ્લે સ્ટોરમાં મળી જશે. આ પ્રકારનો આપણો ઓફિશિયલ લોગો આપણે એપ્લિકેશનમાં પણ રાખેલો છે. અને હવે તમે સ્ટાર એજ્યુકેશનના યુઝર આઈડી પાસવર્ડથી કમ્પ્યુટરમાં પણ લોગિન કરી શકો છો. મોટી સ્ક્રીનમાં વિડીયો લેક્ચર જોઈ શકશો. માત્ર વેબસાઇટ વિઝિટ કરો stareducation.net.in. ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક મળી જશે, તેમજ એપ્લિકેશનની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી તમે વિઝિટ કરી શકો છો. અને લોગિનની જે લિમિટ હતી હવે આપણે હટાવી દીધી છે. તમે અનલિમિટેડ ટાઈમ લોગિન કરી શકો છો. તો જેમણે પણ આપણા કોર્સ પરચેસ કરેલા છે એપ્લિકેશનમાં, એ બધા જ લોકો કમ્પ્યુટરમાં લોગિન કરી શકશે અને એમાં પણ અનલિમિટેડ ટાઈમ લોગિન કરીને લેક્ચર જોઈ શકશે. શરૂ કરીએ આજનો વિડીયો 5મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે આ દર વર્ષે 4મી મે ઉજવાય છે. ગઈકાલે ગયેલો, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે ની ઉજવણી 4 મે 2022 રોજ કરવામાં આવેલી. આની શરૂઆત થઈ હતી 1999માં. સૌથી પહેલી વખત આ આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે ઉજવાયેલો હોય તો ક્યારે ઉજવાયેલો હતો? 1999માં. બરાબર, 1999માં આ દિવસ સૌથી પહેલી વાર ઉજવાયેલો. અને એક ખૂબ જ ગંભીર ઘટના બનેલી હતી જાન્યુઆરી 2020 દરમિયાન. ઓસ્ટ્રેલિયાના જંગલો છે એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભીષણ આગ લાગેલી હતી અને લાખોની સંખ્યામાં, બરાબર, આમ તો ઘણા બધા પ્રાણીઓ છે એમણે આ આગની અંદર પોતાનો જીવ ગુમાવેલો હતો. લાખોની સંખ્યામાં પ્રાણીઓ હતા, બરાબર, અને ઘણા પ્રાણીઓ છે ખૂબ જ ગંભીર રીતે ઘાયલ પણ થયેલા હતા. તો આ જાન્યુઆરી 2020ની અંદર આ ઘટના બનેલી હતી, જેમાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર જાનહાનિ થયેલી હતી, બરાબર. અને આ ઘટનાની અંદર છે 5 ફાયર ફાઇટર પણ શહીદ થયેલા હતા, તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી મેઇનલી આમાં યાદ રાખવા માટે છે તો ફાયર ફાઇટર ડે ક્યારે ઉજવાય? આંતરરાષ્ટ્રીય ફાયર ફાઇટર ડે 4મી મે ઉજવાય. અને સૌથી પહેલો ક્યારે ઉજવાયેલો? 1999. આ બે ટોપિકમાંથી ક્વેશ્ચન આવવાની સંભાવના સૌથી વધારે છે. ચાલો, એના પછીનો છે વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ. આને કહેવાય ઇંગ્લિશમાં વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે. વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે, બરાબર. તો આ પણ આપણે ખાસ યાદ રાખીશું. અંગ્રેજીમાં પણ કદાચ નામ આપી દે તો આપણે મિસ્ટેક ના થાય, બરાબર. તો આની ઉજવણી 5મી મે એટલે આજે કરવામાં આવેલી છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલની અંદર જ છે આ વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ, વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. સ્પેલિંગ પણ જોઈ શકો છો. ઓકે, તો 2022 રોજ આની ઉજવણી કરવામાં આવી હતી. કોણ કરે છે આની ઉજવણી વર્લ્ડ હેન્ડ હાઇજીન ડે ની? તો આની ઉજવણી કરવામાં આવે છે WHO દ્વારા. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, આ WHO નું પૂરું નામ છે, એમના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે, બરાબર. અને 2022 માટે આની થીમ શું રાખવામાં આવી છે એ પણ યાદ રાખીશું. યુનાઇટેડ ફોર સેફ્ટી ક્લીન યોર હેન્ડ. યુનાઇટેડ ફોર સેફ્ટી ક્લીન યોર હેન્ડ આ વખતની આની થીમ છે, બરાબર. આ WHO ની ઓફિશિયલ વેબસાઇટની થીમ છે, બરાબર. તો આમાં કદાચ કોઈ બીજી વેબસાઇટની અંદર તમને અલગ થીમ જોવા મળે તો ખાસ ધ્યાન રાખવું. આપણે WHO નો જે ડેટા છે એને ઓફિશિયલ સોર્સ માનશું, બરાબર. તો આ WHO ની ઓફિશિયલ વેબસાઇટની અંદર આ જ થીમ આપેલી છે. બીજું, સ્લોગનની થીમ પૂછે તમને કદાચ, તો એની થીમ છે હેલ્થ કેર ક્વોલિટી એન્ડ સેફ્ટી ક્લાઇમેટ ઓર કલ્ચર, બરાબર. તો આ WHO નું એક કેમ્પેન હશે, બરાબર, અને આ કેમ્પેનની એક થીમ છે. તો આની થીમ છે સ્લોગનની થીમ છે હેલ્થ કેર ક્વોલિટી એન્ડ સેફ્ટી ક્લાઇમેટ ઓર કલ્ચર, બરાબર. બાકી ખાલી તમને થીમ પૂછે તો આ આન્સર આવશે યુનાઇટેડ ફોર સેફ્ટી ક્લીન યોર હેન્ડ્સ, બરાબર. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ એનું આયોજન કયા શહેર ખાતે કરવામાં આવ્યું? ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું આયોજન થયેલું સુરત ખાતે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટ છે એનું આયોજન
સુરત ખાતે કરવામાં આવેલું છે. ગુજરાતના સુરત ખાતે આનું આયોજન થયું છે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું. બાકી થોડાક ગુજરાત રિલેટેડ અહીંયા થોડાક અગત્યના પોઈન્ટનું રિવિઝન કરાવું તો ગુજરાતના સુરત ખાતે જ સ્ટીલનો સ્લેગમાંથી એટલે કે સ્ટીલના વેસ્ટેજમાંથી એક રોડનું નિર્માણ કરવામાં આવેલું છે. તો આ ગુજરાતના સુરતમાં કરવામાં આવેલું છે. બરાબર. ત્યાર પછી માંડવીથી પોરબંદર સુધી સાગર પરિક્રમાનું આયોજન પણ કરવામાં આવેલું હતું. બરાબર. ત્યાર પછી એક ફ્લાઇટ શરૂ થઈ હતી કેશોદથી લઈને મુંબઈ સુધી. બરાબર. કેશોદથી લઈને મુંબઈ સુધી ઉડાન યોજના અંતર્ગત એક ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવી છે કેશોદથી ક્યાં સુધી? મુંબઈથી. અને આવી જ રીતે બીજી પણ શરૂ થઈ ગઈ છે. હવે 27 એપ્રિલે શરૂ થવાની હતી, અત્યારે તો થઈ ગઈ છે. બરાબર. તો આ પોરબંદરથી દિલ્હી સુધી છે. બરાબર. તો આ બે ફ્લાઇટ છે આપણા ગુજરાત સાથે સંકળાયેલી છે. એ ખાસ યાદ રાખશું, ઉડાન યોજના અંતર્ગત શરૂ થઈ છે. એક કેશોદથી મુંબઈ અને બીજી પોરબંદરથી દિલ્હી. તો આ બે ફ્લાઇટ આપણે યાદ રાખીશું. ત્યાર પછી ગુજરાતના દાહોદ ખાતે છે 9000 હોર્સ પાવરનો ઇલેક્ટ્રિક લોકોમોટિવ છે એનું નિર્માણ કરવામાં આવશે. 9000 હોર્સ પાવરનો ઇલેક્ટ્રિક લોકોમોટિવ. બરાબર. એનું નિર્માણ ક્યાં થશે? દાહોદ ખાતે. બરાબર. તો આ પણ આપણે યાદ રાખીશું. બાકી ભાવનગર ખાતે ગુજરાતનું જે ભાવનગર છે, બરાબર, એને કન્ટેનર હબ તરીકે વિકસાવવામાં આવશે. આ પણ યાદ રાખશું. ગુજરાતનો કયો જિલ્લો કન્ટેનર હબ તરીકે વિકસિત કરવામાં આવશે એવો પ્રશ્ન પૂછાઈ શકે પરીક્ષાની અંદર, તો યાદ રાખજો ભાવનગર જિલ્લો. અને ભાવનગર ખાતે હાલમાં સૌથી પહેલી વખત ભાવનગર કાર્નિવલની ઉજવણી કરવામાં આવી છે. બરાબર. તો કયા જિલ્લામાં કાર્નિવલની ઉજવણી થઈ છે? કાંકરિયા કાર્નિવલ જેવું જ એક ફેસ્ટિવલ છે એ ભાવનગરની અંદર શરૂ થયું છે, જેને નામ આપેલું છે ભાવનગર કાર્નિવલ. બરાબર. તો આ સૌથી પહેલી વખત આનું આયોજન થયું છે. બરાબર. તો આ પણ આપણે યાદ રાખીશું. બાકી જામનગરમાં ગ્લોબલ મેડિસિન સેન્ટર છે, ટ્રેડિશનલ મેડિસિન સેન્ટર છે, એની સ્થાપના કરવામાં આવી છે. WHO સાથે ભાગીદારી કરીને આ સેન્ટર સ્થાપવામાં આવેલું છે ગુજરાતના જામનગર ખાતે. અને જામનગરનું ખીજડીયા વન્યજીવ પક્ષી અભયારણ્ય છે એને હાલમાં જ રામસર સાઇટનો દરજ્જો મળેલો છે. આ પણ યાદ રાખશું. તો આ થોડાક અગત્યના ગુજરાત રિલેટેડ કરંટ અફેર છે, એ આપણે યાદ રાખીશું. બીજું, જે આપણું ગુજરાતનું બજેટ હતું એમાં સૌથી વધુ રકમ છે બરાબર, એ કયા મંત્રાલયને ફાળવેલી છે? બરાબર. અથવા તો કયા વિભાગને ફાળવેલી છે? તો સૌથી વધુ રકમ છે આ વર્ષનું જે ગુજરાતનું બજેટ છે એમાં શિક્ષણ વિભાગને આ રકમ ફાળવેલી છે. તો આટલા અગત્યના પોઈન્ટ છે ગુજરાત રિલેટેડ છે, જે આપણે ખાસ યાદ રાખીશું. ચાલો, એના પછીનો બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે આ પણ, મિશન સાગર 9. બરાબર. 9મું મિશન સાગર છે. બરાબર. એના અંતર્ગત અત્યાર સુધીમાં 8 થઈ ગયા. આ 9મું મિશન સાગર છે. તો આના અંતર્ગત છે INS ઘડિયાળ મહત્વપૂર્ણ ચિકિત્સા પ્રદાન કરવા માટે કયા દેશ પહોંચ્યું? તો ઇન શોર્ટ આની અંદર જે જહાજ વાપરેલું છે, બરાબર, મિશન સાગરમાં, એ કયું છે? INS ઘડિયાળ. INS ઘડિયાળ નામનું જે જહાજ છે, બરાબર, એ ચિકિત્સા પ્રદાન કરવા માટે પહોંચ્યું છે શ્રીલંકા. તો આપણો આન્સર થશે શ્રીલંકા. ઓપ્શન એ આપણો આન્સર થશે. હવે અત્યાર સુધીમાં 9 મિશન સાગર થયા છે. બરાબર. આ ટોપિક GPSC ની દ્રષ્ટિએ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. અને જે લોકો PSI મેન્સની તૈયારી કરે છે એના માટે પણ આ ટોપિક છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. તો 9 મિશન સાગર છે, બરાબર, આપણા માટે ખૂબ જ અગત્યના છે. હવે જ્યારે GPSC માં પ્રશ્ન પૂછે ત્યારે જૂના જે મિશન સાગર છે, બરાબર, એને રિલેટેડ વાક્ય પણ આપેલા હોય ક્વેશ્ચનની અંદર. બરાબર. ત્યારે મિશન સાગરમાંથી ક્વેશ્ચન આવશે ત્યારે 4 સેન્ટેન્સ આપેલા હશે અને 4 સેન્ટેન્સની અંદર અગાઉના 1-2 મિશન સાગરની ચર્ચા કરેલી હશે. બરાબર. તો હું તમને અહીંયા અત્યાર સુધીમાં કેટલા મિશન સાગર થયા છે? 9 મિશન સાગર થયા છે. એમાં એક તો અત્યારનું લેટેસ્ટ છે, આ તો યાદ રહી ગયું તમને. આમાં જહાજ કયું વાપરેલું મિશન સાગર 9માં? તો એ યાદ રાખીશું આપણે, INS ઘડિયાળ. અને એ કયા દેશમાં ગયું? તો કે શ્રીલંકામાં. શા માટે ગયું હતું? ચિકિત્સા પ્રદાન કરવા માટે. બરાબર. આ યાદ રહી ગયું એટલું. હવે એની પહેલા જે મિશન સાગર 8 હતું, બરાબર, મિશન સાગર 8માં INS કેસરી નામનું જહાજ હતું. એ મોઝેમ્બિકને એને મદદ પહોંચાડેલી હતી. આ ડિસેમ્બર મહિનાની વાત છે, ડિસેમ્બર 21ની. તો આ લેટેસ્ટ છે, આ પણ યાદ રાખીશું. એના પછીનું મિશન સાગર 7 છે, એમાં INS સાવિત્રી નામનું જે જહાજ છે, બરાબર, એને બાંગ્લાદેશને મદદ પહોંચાડી હતી. તો આપણે આ મિશન સાગર છે એના અંતર્ગત વિવિધ દેશોને મદદ પહોંચાડીએ છીએ. અને આની શરૂઆત કરેલી હતી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ મે 2020 દરમિયાન. COVID-19 માં આપણે જે લોકડાઉન કરેલું એ માર્ચ 2020માં કરેલું હતું. બરાબર. એના પછી 2 મહિના રહીને આ મિશન સાગરની શરૂઆત કરેલી હતી વિવિધ દેશોને મદદ પહોંચાડવા માટે. શરૂઆતમાં દવાઓ પહોંચાડેલી હતી અને થોડીક ખાદ્ય સામગ્રીઓ પહોંચાડતા હતા.
બરાબર. એના પછી જુદી જુદી રીતે ઓક્સિજન સિલિન્ડરની એવી રીતે હેલ્પ પહોંચાડતા હતા. બરાબર. તો આ રીતે આ મદદ કરવા માટે આપણે એક મિશન સાગર શરૂઆત કરી છે. હવે આમાં બીજું તમને સાગરનું પૂરું નામ પૂછી શકે. સાગર મિશન સાગર છે, બરાબર, એનું પૂરું નામ છે સિક્યુરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ ઇન ધ રિજિયન. સિક્યુરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ ઇન ધ રિજિયન, આ મિશન સાગર છે એનું પૂરું નામ છે. બરાબર. બીજું આમાં સૌથી પહેલું જે મિશન સાગર છે એમાં કયું જહાજ વાપરેલું, તો આ ખાસ યાદ રાખજો. બરાબર. જ્યારે પણ સેન્ટેન્સ આપશે ત્યારે એમાં પહેલા મિશન સાગરની તો 100% વાત થઈ હશે. અને એમાં સૌથી પહેલું જે મિશન સાગર છે, બરાબર, એ મે 2020માં શરૂ થયેલું હતું. જે INS કેસરી નામનું જહાજ છે એ માલદીવ, મોરેશિયસ, માડાગાસ્કર, કોમોરોસ અને સેશેલ્સ આવા બધા દેશોને મદદ પહોંચાડી હતી. એના પછી મિશન સાગર 2 આવ્યું. એમાં INS ઐરાવત, એણે જીબુતી, એરિટ્રિયા, સુડાન અને દક્ષિણ સુદાન જેવા દેશો છે એને મદદ કરેલી હતી. એના પછી મિશન સાગર 3 આવ્યું. એમાં જે જહાજ વાપર્યું આપણે એનું નામ હતું INS કિલ્તન. આ જહાજે કંબોડિયા અને વિયેતનામને મદદ કરેલી. એના પછી મિશન સાગર 4 આવ્યું. એમાં INS જલાસવા નામનું જે જહાજ છે એ આપણે ઉપયોગમાં લીધેલું હતું અને એનાથી આપણે કોમરોસ અને માદાગાસ્કરને મદદ પહોંચાડેલી હતી. બરાબર. તો મિશન સાગરમાંથી જ્યારે પ્રશ્ન પૂછશે ત્યારે એક તો કયું જહાજ કયા મિશનની અંદર વાપરેલું હતું એક તો એ પૂછશે, અને એક તો કયા દેશને મદદ કરી એટલો ક્વેશ્ચન પૂછશે. તો મેઇનલી ક્વેશ્ચન આવશે તો આ બે ટોપિકમાંથી આવશે. બાકી મદદમાં શું કર્યું એવું નો જ આવે. બરાબર. તો આ આટલું આપણે જ્યારે પણ આમાંથી સ્ટડી કરતા હોય ત્યારે એટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખીશું. ત્યાર પછી મિશન સાગર 5, એમાં INS ઐરાવત નામનું જે જહાજ છે એ આપણે ઉપયોગમાં લીધેલું હતું અને એમાં થાઈલેન્ડ, ઇન્ડોનેશિયા અને વિયેતનામને આપણે મદદ પહોંચાડી હતી. એના પછી મિશન સાગર 6, એમાં INS ઐરાવત નામનું જહાજ યુઝ કરેલું, એનાથી શ્રીલંકાને મદદ પહોંચાડેલી હતી. મિશન સાગર 9માં પણ આપણે શ્રીલંકાને મદદ પહોંચાડેલી છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ત્યાર પછી મિશન સાગર 7 ની અંદર INS સાવિત્રી, આ બાંગ્લાદેશને મદદ પહોંચાડી આપણે, અને INS કેસરીથી આપણે મોઝેમ્બિકને મદદ પહોંચાડી. અત્યારે જે 9મું છે એમાં આપણે INS ઘડિયાળ જહાજ યુઝ કરેલું. તો આટલા અગત્યના પોઈન્ટ છે મિશન સાગર વિશે. આ બધા જ પોઈન્ટ છે તમારી પરીક્ષા માટે એકદમ મહત્વપૂર્ણ છે. એક એક પોઈન્ટ છે શાંતિથી રીડ કરજો, શક્ય હોય તો સ્ક્રીનશોટ લઈ લો, આ તમને બહુ જ ઉપયોગી બનશે. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે સ્ક્રીન ઉપર. CBDT છે એના નવા ચેરમેન કોણ બન્યું છે? તો CBDT છે એના નવા ચેરમેન બન્યા છે સંગીતા સિંઘ. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ સંગીતા સિંઘ અહીં તમે ઇમેજમાં જોવો છો, આ CBDT ના નવા ચેરમેન બન્યા છે સંગીતા સિંઘ. કોનું સ્થાન લીધું? JB મોહનપાત્રનું સ્થાન લીધું. બાકી CBDT નું પૂરું નામ પૂછે તમને તો સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ. બરાબર. સેન્ટ્રલ બોર્ડ ઓફ ડાયરેક્ટ ટેક્સીસ આ CBDT નું પૂરું નામ છે. આનું ફોર્મેશન થયેલું 1964માં અને આનું મુખ્ય મથક છે નવી દિલ્હીમાં. તો આટલા પોઈન્ટ આપણે આમાંથી યાદ રાખશું CBDT વિશે. ચાલો, એના પછી હવે આવી જઈએ આપણા ક્વિક ન્યૂઝ ઉપર. તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, તાજેતરમાં કયા દેશની સરકારે અર્દેશીર બીકે દુબાસ એને સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત કરેલું છે? તો કયા દેશની સરકારે આ અર્દેશીર બીકે દુબાસ છે એમને આ પુરસ્કારથી સન્માનિત કરેલું છે? તો આ પેરુની સરકારે કરેલું છે. તો આન્સર આવશે પેરુ. હાલમાં છે કયા દેશ દ્વારા સ્પેશિયલ 301 રિપોર્ટ 2022 છે એને જાહેર કરવામાં આવેલો છે? તો સ્પેશિયલ 301 રિપોર્ટ જાહેર કર્યો છે હાલમાં જ અમેરિકાએ. તો આન્સર આવશે અમેરિકા. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ 39મી હાઈકોર્ટના ચીફ જસ્ટિસની કોન્ફરન્સની બેઠક એની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી છે? આ બેઠકનું આયોજન થયેલું હતું નવી દિલ્હી ખાતે. કદાચ આયોજન ક્યાં થયું પૂછે તો ધ્યાનમાં રાખજો, નવી દિલ્હીમાં આયોજન થયું હતું. કેટલામી છે? હાઈકોર્ટના ચીફ જસ્ટિસની કોન્ફરન્સ છે અને આ બેઠક છે, બરાબર, એ અત્યાર સુધીમાં 39મી વખત આનું આયોજન થયું છે અને આની અધ્યક્ષતા કરેલી છે આપણા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ NV રમન્નાએ. NV રમન્ના સુપ્રીમ કોર્ટના 48માં મુખ્ય ન્યાયાધીશ છે. જીકેના સંદર્ભમાં અહીંયા યાદ રાખીશું. ચાલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં ભારતના મંત્રાલય દ્વારા કયા મંત્રાલય દ્વારા છે ક્વાર્ટરલી એમ્પ્લોયમેન્ટ સર્વે જાહેર કરવામાં આવેલો છે? તો ક્વાર્ટરલી એમ્પ્લોયમેન્ટ સર્વે જાહેર કરવામાં આવેલું છે હાલમાં જ ભારતના શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા. અને આ રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ જે રોજગાર છે એ મેન્યુફેક્ચરિંગમાંથી ભારતમાં આવે છે. બરાબર. ત્યાર પછી બીજા નંબરે એજ્યુકેશનમાંથી આવે છે અને ત્રીજા નંબરે IT BPO માંથી આવે છે. બરાબર. તો આ રિપોર્ટ છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ હટ્ટી સમુદાય ચર્ચામાં રહેલો આ કયા રાજ્ય સાથે સંકળાયેલો છે?
હટ્ટી સમુદાય છે બરાબર, એક પ્રકારનું શેડ્યુલ ટ્રાઇબ સમુદાય છે અને આ હિમાચલ પ્રદેશમાં આવેલા છે, વસવાટ કરે છે હિમાચલ પ્રદેશમાં હટ્ટી સમુદાય. એના પછીનો ક્વેશ્ચન છે ગાર્બેજ ફ્રી સિટીઝ માટે નેશનલ બિહેવિયર ચેન્જ કમ્યુનિકેશન ફ્રેમવર્ક છે, એને કયા મિશન અથવા તો કાર્યક્રમ અંતર્ગત શરૂ કરવામાં આવ્યું છે? તો આને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત શરૂ કરવાનું છે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ પર છે અને અર્બન પણ છે, તો આને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત આ મિશન છે શરૂ કરવામાં આવ્યું છે. એના પછીનો ક્વેશ્ચન અગત્યનો છે પોર્ટ શિપિંગ અને વોટરવે મંત્રી જેનું નામ છે સર્વાનંદ સોનોવાલ, એમના દ્વારા કઈ જહાજ નિર્માણ કંપની છે એના સ્વર્ણ જયંતિ સમારોહનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો કોચિન શિપયાર્ડ લિમિટેડ એનો હાલમાં સ્વર્ણ જયંતિ સમારોહ હતો જેનું ઉદ્ઘાટન કરેલું સર્વાનંદ સોનોવાલે. સર્વાનંદ સોનોવાલ કોણ છે? પોર્ટ શિપિંગ અને વોટરવે મંત્રી છે. હાલમાં જ રાજસ્થાનના મિયાકાબાડા રેલવે સ્ટેશન એનું નામ બદલી અને નવું નામ શું રાખેલું છે? તો મિયાકાબાડા રેલવે સ્ટેશનનું નામ બદલીને હવે નવું નામ રાખેલું છે મહેશનગર હોલ્ટ. મહેશનગર હોલ્ટ, બરાબર. આની જાહેરાત અગાઉ થઈ ગયેલી હતી પણ હવે ઓફિશિયલી રીતે પણ આને નવું નામ આપી દીધું છે, મહેશનગર હોલ્ટ નામ આપી દીધું છે. ચાલો, તો આજનો વિડીયો અહીં પૂરો થાય છે. 5મી મેનો મળશું આવતીકાલે 6ઠ્ઠી મેના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.